This conference will now be recorded. Bismillahirrahmanirrahim. Ali Allah, madad farma. Al Wahid al Qahar. Ali Allah, madad farma. Al Hayy al Hayy al Hayy al Hayy. Al Hayy al Hayy al Hayy al Hayy. Al-Akram, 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 Al-Akram. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. La hawla wa la quwwata illa billahi al-aliyyil azim. Ya shahanshahi mumkinat, ya shahanshahi mumkinat. Ya shahanshahi mumkinat, ya shahanshahi mumkinat. Ya shahanshahi mumkinat,
يا شهنشاهي ممكنات، يا شهنشاهي ممكنات، يا شهنشاهي ممكنات. مش لسان يا لي مدد لسان يا لي، مشكل آسان يا لي مدد رسان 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 يا لي، مشكلة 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 آسان يا لي مدد رسان يا لي. فرها يا مولا أمان يا مولا، فرها يا مولا أمان يا مولا، فرها يا مولا أمان يا مولا، فنها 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 يا مولا أمان يا مولا، فانها يا مولا أمان يا مولا، فانها يا مولا أمان يا مولا، فانها يا مولا أمان يا مولا، يا مشرق شاه مهروان مولا، या मौला हमें बया बधाए पेगा थिया छी मौला, तारा इल्म ज्ञान नी बात करवा, तारी तारीफ करवा मौला। मुश्किल कुशा जमात ऊपर घड़ी कठिनाई घड़ी मुश्किल छी मौला, या मौला तू कुल्ले जमात जी कुल मुश्किल आसान कर, नेक उम्मीद पूरी कर मौला, कुल बीमारी बला आफत दुश्मन दफे कर मौला, इल्म ज्ञान मा हकीकती समझ मा मौला आगर ने आगर वधार मौला, जिक्र फिकर इबादत बंदगी इल्म ज्ञान दसों सुकृत मा खूब भरपूर रख मौला, या मौला नूरानी टाइम ने इबादत मा मौला खूब चौकसाई आप मौला, ध्यान आप मौला शैतान ना फरे थी बचाओ मौला, या मौला दुनिया ना अंदर अटलो अजीब गरीब माहौल छे मौला, बहु मुश्किलात छे मौला, या मौला तू आलम इंसानियत पर रहम फरमा मौला, अमन अमान कायम कर मौला, भाईचारो लाभ मौला, या मौला या मौला कोई भी इस्माई भाई के बहन ने मौला तू परख आजमाइश मन नाख मौला, तू मुश्किल कुशा छो मेहरबान मौला, तू मुश्किलात ने आसानी कर मौला, दिल मा तारी मोहब्बत ने तारो इश्क आप मौला, तारी गुलामी आप, तारी जमात नी खिदमत आप मौला, या मौला मेहरबान गुरूर थी दूर रख मौला, आजजी आप मौला, या मौला या मुश्किल कुशा जी भी या साथी जमा थिया छे लोग ना दिल ना अंदर जे भी उम्मीद छे मौला, तू लोग बधाई नी नेक उम्मीद पूरी कर जी मौला, बधानी मुश्किल आसान कर जे मौला, पेलो कना फैमिली मा खूब बरकत दे जे मौला, अने बधाई नी मौला मुश्किल आसान करी ने मौला, तारा दीदार थी कुर्बत, तारा नाम थी मोहब्बत,
એવી મસ્તી, એવી દિલમાં શોખ આપ મોલા, કે તારા નામ ના સાથે રહે, સાસ ઉસાસ તારા સાથે રહે મોલા, એવી તું તોફીક તાઈદ અને હિંમત વો યારી આપ મોલા. યા ઇમામે ઝમાન, યા મોલાના અંત કુવતી, વો અંત સનદી, વો લેક તિકાલી, યા હાઝિર, યા મૌજૂદ, યા શાહ કરીમ હુસૈની અંત ઇમામ હક નુબીન, اللهم لك سجودي وطاعتي، شكرا لله والحمد لله، شكرا لله والحمد لله. يا مولا અમુક સાથી હોય ની ગુજારિશ આવી છે મોલા કે દુઆ કરીએ રૂહાનીઓ માટે ભી મોલા. યા મોલા જેટલી ભી રૂહાની તારા હુઝુરમાં આવી છે મોલા, બધા એના તું કુલ્લે ગુના માફ કર મોલા. યા મોલા એ લોકોને મોલા તું તારા નૂરાની દીદાર નસીબ ફરમાવ મોલા અને અસલ વાવાસલ કર. આમીન યા રબ્બુલ આલમીન. શુક્રાનલ્લાહ વલહમદુલિલ્લાહ, શુક્રાનલ્લાહ વલહમદુલિલ્લાહ. बिस्मिल्लाह रहमान रहीम. अली अल्लाह मदद फरमा, वाहिदुल कहार. अली अल्लाह मदद फरमा. हसबुन अल्लाह व निमल वकील, व निमल मौला, व निमल नसीर. हसबुन अल्लाह व निमल वकील, व निमल मौला, व निमल नसीर. हसबुन अल्लाह व निमल वकील, ونعم المولى ونعم النصير. حسبنا الله ونعم الوكيل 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 ونعم المولى ونعم النصير. شكرا لله والحمد لله، شكرا لله والحمد لله. بدأ فرانس ني يا لي مدد. Thank you for joining. લાસ્ટ ટાઈમ આપણે મુંબાસાનું ફરમાન, નવેમ્બર 10, 1905 નું ફરમાન આપણે ડિસ્કસ કરી રહ્યા હતા અને આપણે એનો વાંચડ અને સમજણ પૂરી નથી કરી હતી, તો આપણે એને આજ કન્ટિન્યુ કરશું. તો ક્વિકલી આપણે એક રીડ કરી લઈએ, ત્યાં સુધી બીજા ફ્રેન્ડ્સ આવે છે, જોઈન કરે છે, તો આપણે રિવ્યુ થઈ જાય દિમાગમાં. હક મોલાના સરકાર આકા સુલતાન મોહમ્મદ શાહ દાતાર હાજરીમાં મે મોટા કામ વાળાઓની મહેમાનીમાં ફરમાવ્યું કે સલવાત પડો, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલ મુહમ્મદ. દુનિયામાં દરેક ઇન્સાનને ઘણા રસ્તા છે, તેમાં કેટલાક જિસ્માની છે અને કેટલાક જિસ્માની ને રૂહાની ભેળસેળ વાળા છે. જેમ ઇન્સાનમાં બે મોટી રગુ છે તેમ પાણી પણ બે છે. દાખલા તરીકે જિસ્માની રસ્તા આ પ્રમાણે છે. પહેલા ઇન્સાનને ભૂખ લાગે છે, તેની ફરિયાદ મગજ પર થાય છે, તેથી દિલમાં ખાવાનું ઈરાદો થાય છે, ત્યારે ઇન્સાન જઈને ખાય છે. આવી રીતે ચાર કળીઓની એક સાંકળ થઈ, ભૂખ, મગજ પર ફરિયાદ, દિલનો ઈરાદો, ખોરાક. આમ ચાર કળીઓની સાંકળ થઈ. આવા રસ્તા જિસ્માની સમજવો, હવે રૂહાની અને જિસ્માની ભેળસેળ વાળા રસ્તા આ પ્રમાણે છે. જુઓ, પ્રથમ ઇન્સાન બચ્ચા અથવા ઔરતને જોવે છે, પછી તેની જાણ મગજ પર જાય છે, તેથી તેને પ્યારનો ઈરાદો દિલમાં થાય છે, પછી તેના પર પ્યાર કરે છે. આ પ્રમાણે ચાર કળીઓની એક સાંકળ થઈ, બચ્ચા અથવા ઔરતને જોવું, તેની જાણ મગજ પર થાવી, રૂહાની અને જિસ્માનીનો ભેળસેળ પ્યાર કરવો, માફી,
તેની જાણ મગજ પર થાવી, દિલમાં પ્યારનો ઈરાદો કર થાવો, પ્યાર કરવો. આ ચાર કડીઓની પણ એક સાંકળ થઈ. આ રસ્તો રૂહાની અને જિસ્માનીનો ભેર સરવાળો છે, કારણ કે તેમાં બે બાબતો રૂહાની અને બે બાબતો જિસ્માની છે. માટે એવા રસ્તાને રૂહાની અને જિસ્માની ભેર સરવાળા સમજવું. હવે આ બે રસ્તા દાખલા તરીકે કહ્યા, પણ એવા રસ્તા ઘણા છે. જો ટાઈમ હોય તો 10-20 દાખલા તમને સમજાવું, પણ હમણાં ટાઈમ નથી. પરંતુ ખાતરીપૂર્વક સમજવું કે આવા રસ્તા ઇન્સાન પસાર કરે છે, પરંતુ જિસ્માની રસ્તાથી કોઈ અસલમાં વાસલ થઈ શકતો નથી. એવા રસ્તામાં રહીને જ્યારે મરે છે ત્યારે બીજો જિસમ પકડે છે. એ જિસમ હેવાનીઓનો લય છે. તેમાં રૂહાનીની કાંઈ પણ સમજ હોતી નથી. બિલકુલ ચોક્કસ જિસ્માની છે. માટે ખાસ કરીને જે રૂહાનીના રસ્તા છે તે પ્રમાણે વર્તો. અલ્હમ્દુલિલ્લાહ, રસ્તો તમોને મળ્યો છે, તમોને દેખાડ્યો છે, પણ ચાર કડીઓની સાંકળ મિસાલ છે. પહેલા તમે જુદાઈનો ખ્યાલ કરો કે અમે પોતાના અસલથી જુદા થયા છીએ. બીજું, એવા ખ્યાલને હંમેશા મગજમાં ભરી રાખો, એટલે કે ભૂલી ન જાઓ. અને હંમેશા યાદ રાખો અને વાસલ થવાની દિલમાં ચાહના કરો તો માશૂક સાથે મિલાપ થાય. એવી રીતે ચાર કડીઓની એક સાંકળ થઈ. પેલું જુદાઈનો ફિરાક, બીજું મગજમાં ભરી રાખવું, ત્રીજું દિલમાં તેની ચાહના કરવી, ચોથું વાસલ થવું. આ ચાર કડીઓની જે સાંકળ બની તે રસ્તો રૂહાનીનો છે. માટે તેનું હંમેશા ખ્યાલ કરતા રહેજો કે જેથી તમે તમારા અસલ મકામ પર પહોંચો. હવે ખ્યાલ કરો કે તમારું અસલ શું છે. કોઈ કહે છે મારું અસલ આદમથી છે, તો આદમથી તમારા જસમ થયા છે, પણ તેની પહેલા તમારો અસલ આલમે ઝર અર્થાત જીણા રચકન જીવ ઝર્રા, પરંતુ તે ઝર્રા તમે આલમે ઝર ના વખતથી થયા છો. પણ તેની પહેલા શું હતા? ઝર્રાથી પણ જીણા લા અર્થાત નિરાકાર કહેવાય છે તે હતા. તો ત્યાંથી તમે ઉતરતા આ જિસમની અંદર બંધાણા છો. વાસ્તે જિસમથી પોતાને છૂટો કરો તો પોતાના અસલમાં વાસલ થવો. પરંતુ એ કાંઈ એમ નથી કે બાયડી બચ્ચા ત્યાગી દો અથવા તો ભૂખા મરી દેહ છોડો અથવા છુરીથી કાપી નાખો અથવા કોઈ પણ રીતે પોતાને મારી નાખો. આ રીતે કોઈ છૂટો થવાનો નથી. આમ કરવાથી ઉલટા વધારે દુઃખમાં પડશો, કારણ કે જ્યાં સુધી તમે જુક્તિસર દેહથી જુદા નહીં થશો તે દરમિયાન દેહ પડશે તો ફરી બીજા જિસમ પકડવા પડશે. પરંતુ જુક્તિ વગર તમારા દેહને ખાકમાં મિલાવી દેશો તો ઉલટા વધારે દુઃખ પેદા થશે, અર્થાત ખાકમાં કીડા પડશે. એ કીડામાં તમારા રૂહનો સંવાસ થશે. માટે તમને જે આ માનખા જન્મ મળ્યો છે તેના આધારે રહીને તમે પોતાના રૂહનો રસ્તો તૈયાર કરો, એટલે દુનિયામાં પોતાના બાળ બચ્ચાઓને સંભાળો અને ખાધા ખોરાકી પણ રીતસર ખાઓ, કેમ કે તમે કોઈ પણ રીતે તે છોડી નહીં શકશો. તેમાં રહીને પોતાના રૂહને જિસમથી જુદા કરશો તો એવી રીતે કે રસ્તો તમે ઇખ્તિયાર કર્યો છે તે એના પર બરાબર ખ્યાલ રાખો.
અને ખરાબિયું છે તે દૂર કરો. ખાસ કરીને મોટી ખરાબી એ છે કે એકબીજાની દુશ્મની કરવી. માટે કોઈની પણ દુશ્મની ના કરો, કોઈની હસદ ના કરો, કોઈની સાથે કીનો ના રાખો, હરામનો માલ અને હરામખોરીથી દૂર રહો વગેરે. જે નાફરમાનીના કામો છે તે મૂકી દો અને ઈબાદતમાં ખ્યાલ પૂરો રાખો અને વખતો વખત સુધારા વધારા હાસિલ કરતા જાઓ, જેથી તમારો રૂહ દેહથી જુદો થઈ અને પોતાના અસલમાં અર્થાત નૂરમાં મળી જાય. ખાન બહુ જ બ્યુટિફુલ ફરમાન અને ઘણા બધા એના અંદર કોન્સેપ્ટ છે. આપણે પૂરી કોશિશ કરશું કે આપણે સમજીએ. તો લાસ્ટ ટાઈમ આપણે આ સ્લાઇડ જોઈ હતી, તો એ સમરી આપણે પાછા આ જોઈ લઈએ કે આપણે જે ભાગ ડિસ્કસ કરી હતું એમાં આપણે આ ત્રણ જે ઇમામ આપણે સમજણ આપે છે કે આ ભેળસેળ વાળા રસ્તા છે. જો પેલો જે છે ભાગ એ જિસ્માની રસ્તો છે, જેની મિસાલ મોલા આપે છે કે ભૂખ થાય છે, મગજ પર ફરિયાદ થાય છે, પછી દિલમાં ઇરાદો થાય છે, પછી માણસ ખાય છે, આ જસમની ખોરાક છે, જસમ માટે છે. પછી ભેળસેળ રસ્તા જેમાં જિસ્માની અને રૂહાની બે ચીજો છે. અને એની મિસાલ મોલા આપે છે કે કોઈ બચ્ચાને જોયું કે કોઈ બાળીને જોયું, દિલમાં પ્યારનો ઈરાદો થયો, દિલમાં મગજ ઉપર ઈરાદો થયો, જાણ થઈ કે આ બહુ ખૂબસૂરત છે, બહુ રૂપાળું છે, એનો દિમાગ પર ખ્યાલ ગયો, પછી પ્યારનો ઈરાદો થયો અને પછી પ્યાર કર્યો. તો અહીંયા આપણે આ સમજ્યું હતું, બહુ ખુલાસો કરીને આપણે આ સમજી ગયા કે શું કામ અહીંયા ઇમામ આપણે આ રસ્તાને ભેળસેળ વાળો રસ્તો કહે છે. કે અહીંયા જે ઇમોશન છે, અહીંયા જે ભાવના છે પ્યારની, એ જ ભાવના આપણે જ્યારે ઇમામ માટે વાપરીએ તો એ પૂરી ને પૂરી રૂહાની થઈ જાય છે. અહીંયા જે છે આપણે જ્યારે ખોરાક ખાવાની વાત કરીએ, જિસ્માની રસ્તો, તો ખાઈને બદન વધે ઘટે બદનની વાત છે. ખાધું ખીધું ખાધું ખાઈને બધું અહીંયા જ રહી જવાનું છે. તો અહીંયા જિસ્મની વાત થાય છે, પણ અહીંયા જે વાત છે પ્યારની, જ્યારે વાત થાય છે તો પ્યાર જે છે એ જ ભાવના જ્યારે આપણે ઇમામ સાથે કરીએ અને રૂહાનિયતમાં આગળ વધીએ તો આપણે ઘણી તરક્કી થાય. એટલે ઇમામ જે છે આ રસ્તાને ભેળસ રસ્તાવાળા રસ્તા કહે છે. પછી જો ત્રીજો મોલા મિસાલ આપણે આપે છે કે જે આ બિલકુલ રૂહાની છે, અને આમાં જે બહુ ઇમ્પોર્ટન્ટ ડિફરન્સ છે કે આપણે જોવું પડશે કે ઇન્દ્રિયો, અહીંયા ઇન્દ્રિય છે કે ભૂખ લાગી અહેસાસ થયો, અહીંયા બી ઇન્દ્રિય છે કે કોઈ રૂપાળા બચ્ચાને કે બાઈને જોયું, પણ અહીંયા ઇન્દ્રિય છે જ નહીં. તો અહીંયા ને અહીંયામાં તફાવત જે છે એ થઈ જાય છે કે કોઈ મોમિન માણસ જ્યારે એમ હાસિલ કરે છે, એમથી પોતાને આગળ વધારે છે, ત્યારે એ સમજી જાય છે કે મારી ઇન્દ્રિયો જે છે એ એક ડોર દરવાજાના મિસાલ ઉપર છે. જ્યારે આપણે પોતાના દરવાજાના અંદર જેવી ચીજો એને દેખાડશું, સાંભળશું, છૂશું, એનો બધા સેન્સીસ થી જેવી બી ચીજો અંદર દાખલ થશે એવો નતીજો એ મોમિનના મગજ ઉપર જશે. જ્યારે આપણે કહીએ મગજ ઉપર શું, તો આપણે કહીએ કે આપણા બધાના અંદર એક આલમે શક્સી છે, આપણું એક પોતાનું પર્સનલ વર્લ્ડ છે. જેમ આપણે ફિઝિકલી હું કહું કે આ ઘર છે, મારું કમ્પ્યુટર છે, મારા ચોપડા છે, આ મારું ફિઝિકલ વર્લ્ડ છે, એવી રીતે હર મોમેન્ટના અંદર એક અંદરનો એક વર્લ્ડ છે. જ્યારે ઇન્દ્રિયોથી કોઈ બી ચીજ પરસીવ થાય અને અંદર એન્ટર થાય, એના હિસાબે મગજના અંદર ખ્યાલાત ઉભરે. કોઈ બી મોમેન ભાઈ કે બેન રૂહાની રસ્તા ઉપર આવી જ નથી શકતું જ્યાં સુધી એને એમ નથી. કેમ કે એમથી જ સમજણ આવે છે કે ઇન્દ્રિયોનો ઇસ્તેમાલ કેવી રીતે કરવું છે. જ્યારે આપણે ઇન્દ્રિયોને કંટ્રોલ કરીએ, નફ્સને કાબૂમાં કરીએ, આપણે પોતાની નફ્સને મારવાની કોશિશ કરીએ, ખ્વાહિશાતને મારવાની કોશિશ કરીએ, તો પછી શું થાય છે કે ઇન્દ્રિયોનો જે આપણા ઉપર કંટ્રોલ હોય, જે ગલબો હોય, એ ઓછો થતો જાય. આવો મોમેન્ટ હંમેશા પોતાના અંદર ઇન્ટેન્શનલી પોતાની મરજીથી અહીંયા કોઈને જોઈને થાય છે, અહેસાસ થાય છે, અહીંયા કોઈ અહેસાસ નથી, પોતાની મરજીથી પોતાના ફ્રી વિલથી ખ્યાલ મગજના અંદર ભરીને રાખે છે પોતાની મરજીથી કે હું મારા ઈમામથી
જુદા છું. એ ખ્યાલને પકડી રાખે છે, એ ખ્યાલને પોતાને પોતાથી દૂર નથી થવા દેતા. હવે કોઈ મને પૂછે કે ભાઈ એ ખ્યાલ કેવી રીતે પકડી રાખવાનો, એનો બહુ સિમ્પલ આન્સર છે, બહુ જ ઇઝી આન્સર છે, અને આપણે એના ઉપર ઘણી વાત કરી છે, અને એ છે મોમિન ઇઝ સાલિક. રિમેમ્બર કે આપણે આ ટર્મ સમજી ગયા છે, આપણે ખાલી મોમિનની વાત નથી કરતા. આવી મોમિન આપણે કહી શકીએ, આને બી આપણે મોમિન કહી શકીએ, પણ અહીંયા જે શખ્સ આવે, જે ભાઈ કે બેન આવે રૂહાની રસ્તા ઉપર, એને આપણે ખાલી મોમિન નહીં કહેશું. કેમ કે એને કહેશું મોમિન એ સાલિક, એ રસ્તા ઉપર ચાલવા માંડ્યું. એ મોમિન એ સાલિક પોતે પોતાને ઝિકરમાં મસરૂફ રાખશે. નુરાની ટાઈમમાં નુરાની ટાઈમની વાત, બીજા જેટલા કલાક છે એના અંદર બી પોતાને ઇમામની યાદ સાથે કનેક્ટેડ રાખશે, ઇમામની યાદ સાથે પોતે કનેક્ટેડ રહેશે. અલગ અલગ તરીકાથી એ પોતાને હંમેશા ઇમામની યાદના સાથે કનેક્ટેડ રાખશે. એવા એક્શન્સથી, આવા ચીજો કરવાથી એની પ્રેક્ટિસ હોય છે, એકદમથી નથી થઈ જતું, રાઈટ? કોઈ મોમિને સાલિક પ્રેક્ટિસ કરે પ્રેક્ટિસ કરે, પછી શું થાય, એના દિલના અંદર આ ખ્યાલ હંમેશા રહે કે હું મારા મોલાથી જુદા છું. પછી શું થાય છે, એ હંમેશા એની આદત થતી જાય છે. કેમ કે એમ જયારે સાંભળે તો આપણે ખ્યાલ આવે ને કે યાર આપણે એટલું સાંભળીએ છીએ ને આપણે ઇમામથી એટલા દૂર છીએ, મને આવું કરવું છે, મને આમ કરવું છે, આ વિચાર આવે, રાઈટ? એ વિચાર જે છે એનું જે રૂટ છે એ જુદાઈનો ફિરાક છે. આપણે એને જુદાઈનો ફિરાક આપણે કહેતા ના હોઈએ, પણ દિલના અંદર એક તડપ છે, એક ભાવના છે કે કાંઈ મિસિંગ છે, મને કંઈક વધારે કરવું છે, મને દિલની અંદર શાંતિ જોઈએ છે. તો એ રૂની જે તડપ આપણે સાંભળતા હોય એ એકચ્યુઅલી જુદાઈનો ફિરાક છે. એમથી સમજમાં આવે છે કે અંદર જે બેચેની છે, બેકરારી છે કે ગભરાહટ છે, કે જેને બી આપણે જેવા બી નામ આપીએ, એનો જે રૂટ કોઝ જે છે એ છે જુદાઈનો ફિરાક. અને પછી એ મોમિને સાલે પોતાને હંમેશા યાદગીરીમાં રાખે છે, હંમેશા ઝિકર ફિકરમાં રાખે છે, દિલમાં ચાહના કરવી. પછી એ પોતે ઇન્ટેન્શનલી દુઆ કરે, ખ્યાલ કરે કે બસ મને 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 મારા મોલા સાથે એક થવું છે, મરીને નહીં કે મારા માટે કોઈ બીજા દુઆ કરે, મરીને નહીં, પોતાની જિંદગીના અંદર, હયાતીના અંદર પોતે ઇમામના સાથે એક થવાની એ પોતે ખ્વાહિશ કરે. અને પછી વાસલ થઈ જાય, મરીને નહીં જિંદગીના અંદર એ વાસલ થઈ જાય. અને આ કેવી રીતે થયું કે એ મોમિન સાલેક હંમેશા બહુ કોન્શિયસ માઇન્ડફુલ હતો, પોતાના ઈરાદો બરાબર પોતાની મરજીથી કર્યું હતું, અને જે બી આપણે એક્શન કરીએ એ બહુ વિચારીને, નાદાનીના અંદર ને બહુ વિચારીને એક્શન કરીએ. તો આ આપણે લાસ્ટ ટાઈમ ડિટેલમાં ડિસ્કસ કર્યું હતું. તો હવે આપણે આગળ જઈએ. ઇમામ ફરમાવે છે કે હવે ખ્યાલ કરો કે તમારું અસલ શું છે. એમાં આપણે હુકુમ કરે છે કે આપણે આ ખ્યાલ કરવાના છે કે અસલ શું છે. કોઈ કહે છે કે મારું અસલ આદમથી છે, તો વર્ડ અસલ આપણે ઘણું ડિસ્કસ કર્યું હતું જ્યારે આપણે સાંજના ઉસૂલે દિનનો ફરમાન જ્યારે આપણે કરીએ છીએ, કે અસલ મતલબ શું, આપણું ઓરિજિન, આપણી હકીકત, અને જેમ આપણે કહીએ આપણો મઝહબ જે છે એ હકીકતી છે, તો આપણો આપણી પોતાની હકીકત શું છે, આપણું અસલ શું છે, તો એના ઉપર ઇમામ કહે છે ખ્યાલ કરો. જો ખ્યાલ કરવા માટે આપણે એલ્મ હોય ને તો આપણે ખ્યાલ કરી શકીએ, એલ્મ જ ન હોય તો આપણે કઈ વિચાર આગળ વધશે જ નહીં. કેટલી વાર આપણે આ રિપીટ કરશું, પછી તોતાને જેમ રિપીટેશન થશે, કોઈ બી ફરમાન વાંચીએ, જ્ઞાન વાંચીએ, અને પછી આના પર વધારે ને વધારે એલ્મની સમજણ ન લઈએ તો શું થાય છે, પછી તોતાના જેમ આપણે રટતા હોઈએ, એનો કઈ આગળ વધવાનો આગળ નો ફાયદો થાય. તો અહીંયા ઇમામ ફરમાવે છે કે અસલ શું છે. તો કહે છે, કોઈ કહે છે કે મારું અસલ જે છે ને આદમથી છે. તો આપણે જાણીએ છીએ કે આદમના બારામાં આપણે જાણીએ કે આદમ જે હતો એ દુનિયાનો પહેલો માણસ હતો, એમ આપણે સમજતા હતા. પછી હવે આપણે એમ જ્ઞાનમાં આગળ વધ્યા તો ખબર પડ્યો કે ભાઈ આદમ તો એક નથી. ઇસ્માઇલી તરીકાના અંદર આપણે સાયકલ ઉપર બિલીવ કરીએ છીએ, એક આદમ આવે છે પછી બીજો આદમ આવે છે, અને સાયકલના અંદર આપણી દુનિયા ચાલતી રહે છે. કેમ કે ખુદાની જે આદત છે એ નથી બદલતી, એક વખત આદમ આવ્યો તો પછી પાછો આદમ આવે છે, આ ખુદાની એક આદત છે. જ્યારે આપણે આદમની વાત કરીએ તો આદમથી આપણા દિમાગના અંદર એક માણસ આવે છે, રાઈટ? કે દુનિયામાં એક કોઈ માણસ હતો, માણસથી ફિઝિકલ બોડી ક્રિએશનમાં આવી,
તો જ્યારે મોલા આપણે આપણે પોતે વિચારવા માટે આપણે આપણી અક્કલને દોડાવવા માટે આપણે એલમી નુકતા દઈ રહ્યા છે. એમાં મોલા કહે છે, કોઈ કહે છે કે મારો અસલ આદમથી છે, તો આદમથી તમારો જિસમ થયું છે, પણ તેની પહેલા તમારો અસલ આલમે ઝર્મ હતો. કેવી અજીબ વાત છે કે ઇમામ આપણે આ દોરવણી આપે છે કે તમે ચલો આદમથી જ્યારે સુઈ ગયા, જે ઉસૂલે દિલમાં મોલા ફરમાવે છે ને કે તમને કોઈ પૂછે કે તમારો બાપ કોણ, તો તમે તમે તમારી થોડીક પેઢી સુધી જાશો, પણ જે અકલ વાળો હશે એ આદમ સુધી પૂછશે, પછી પછી ખલાસ. તમે વિચાર કરો કે આદમ ક્યાંથી આવ્યો, આદમ ક્યાંથી આવ્યો, આલમે ઝર્મથી આવ્યો. કેમ કે એમાં આપણે આ સમજણ આપી રહ્યા છીએ કે આદમ ક્યાંથી આવ્યો, મતલબ આપણો જિસમ ક્યાંથી આવ્યો, ક્યાંથી આપણે પેદા થયા, આલમે ઝર. આલમે ઝર ને કહેવાય વર્લ્ડ ઓફ પાર્ટિકલ્સ, વર્લ્ડ ઓફ સોલ. આલમે ઝર થી આપણે આવ્યા. ઇમામ પછી એમાં રોકાતા નથી. ઇમામ કહે છે કે આલમે ઝર ક્યાંથી આવ્યો, તો એની શરૂઆત લા થી થઈ. લા એટલે કઈ નહીં, કોઈ હકીકત નહીં, કોઈ ચીજ નહીં, લિટરલી કઈ નહીં. તો આ કેવી અજીબ વાત છે. અહીંયા આપણો ખ્યાલ જે છે ને જઈને રોકાઈ જાય છે કે અગર કઈ નતું તો આલમે ઝર ક્યાંથી આવ્યો, અને પછી આલમે ઝર થી પછી આદમ ક્યાંથી આવ્યો, આગળ શું હતું મોલા, કઈ નથી કઈ નહીં થી પછી આ કેમ આ ચીજો બની ગઈ. અહીંયા અક્કલ અહીંયા સમજ રોકાઈ જાય છે. પછી આપણે આગળ આ ફરમાન વાંચીએ, તો ત્યાંથી તમે ઉતરતા ઉતરતા આ જિસમની અંદર બંધાણા છો. તો મોલા જરા ફરમાવે છે કે ઉતરતા ઉતરતા, તો મોલા કોઈ એવી વાત કરી રહ્યા છે, સાયકલની વાત કરી રહ્યા છે, કે જ્યારે રૂહના મકામ ઉપર રૂહાનિયતના અંદર હતા, આસ્તે આસ્તે કરીને નીચે આવીને દુનિયાના અંદર પૂગા અને દુનિયાના અંદર પેદા થયા. પછી મોલા ફરમાવે છે કે આ જિસમની અંદર બંધાણા છો, વાસ્તે જિસમથી પોતાને છૂટો કરો તો પોતાના અસલમાં વાસલ થાવ. હવે મોલા આપણે એ ફરમાવે છે કે તમે પાછું પોતાના ઓરિજિનમાં જવું છે, પોતાના બદનથી પોતે છૂટવું છે. અને પછી મોલા એટલો રહેમાન રહીમ મારા મોલા એ સમજાવે છે આપણે કે જ્યારે ઇમામ એમ ફરમાવે છે કે તમે જિસમથી નીકળવું છે, એનો મતલબ એ નથી કે તમે પોતાની ડ્યુટી જે છે દુનિયાના અંદર બાળી બચ્ચાઓને સંભાળવાની, કામ કરવાની, એ મૂકી દો, કે ખુદકુશી કરી લ્યો, કે ભૂખા મરી જાઓ, રોજા રાખીને એકદમ પોતાને મારી નાખો. ઇમામ કહે છે આમ નથી પાછું જવાનું. તો મોલા બાપા કેવી રીતે પાછું જવાનું છે? તો મોલા પછી આપણે સમજાવે છે કે આમ કરવાથી ઉલટા વધારે દુઃખમાં પડશો, કારણ કે જ્યાં સુધી તમે જુક્તિસર દેહથી જુદા નહીં થશો. તો કેવી રીતે જુક્તિસર દેહથી જુદા થવાનું? જુક્તિસર માને શું કે આપણું જે બદન છે એનાથી જુદાઈની વાત આવે છે, સેપરેશન, રૂહ ને જિસમથી અલગ થવું છે. તો મોલા ફરમાવે છે કે જ્યાં સુધી તમે જુદા નહીં થશો ત્યાં સુધી દરમિયાન દેહ પડશે, તો ફરી બીજા જિસમ પકડવા પડશે. તો અહીંયા અગેન આપણે સમજી ગયા છીએ કે અહીંયા ઇમામ જી છે એવી જમાતથી વાત કરી રહ્યા છે જે લોકો બહુ અંડર ઇન્ફ્લુઅન્સ છે હિન્દુ માયથોલોજીથી. ઇમામનો જે મકસદ છે એ સમજાવવાનું છે કે પોતાની અસલને ઓળખો. પણ ઇમામ અહીંયા એમ કહે છે, ફરમાવે છે કે તમે બીજા જિસમને પકડશો. અહીંયા ઇમામ રીઇન્કાર્નેશનની વાત નથી કરી રહ્યા. જે લોકો બી એલ્મના વગર, મિસાલના તોર પર એલ્મના વગર રોજા રાખે છે, હવે રમઝાનનો મહિનો શરૂ થવાનો છે, અને કોઈને ખબર હોય જેમ બેક હોમ અગર આપણે વાત કરતા હોય કે માણસો રોજા રાખે ને તો કોઈ આપણે વાત ન કરવાની, કેમ કે વાત કરે તો આપણે કાપવા દોડે, કેમ કે રોજો છે અને ખબર નથી રોજો રાખ્યો છે, કામ કરો ને એની ભાઈ રોજો છે મારો, કેમ તો રોજો છે તો કામ નથી કરવાનું, રોજો છે તો તમે હંમેશા આખા વખત ગુસ્સામાં જ રહેશો, નહીં ભાઈ રોજો છે ને મારો, ડિસ્ટર્બ નહીં કરો, કોઈ કામ નહીં કહ્યું મને, લિટરલી કોઈ કામ કહી દો તો એવું ખારમાં આવે કે આપણો પ્રોબ્લેમ થઈ જાય. તો કહેવાનો મકસદ એ છે કે જ્યારે એલ્મ વગર કોઈ બી પોતાના ઉપર જ્યારે રિયાઝત લેશે, કેવી રિયાઝત, રોજા રાખવાની, ભૂખા રહેવાની, કે પોતાને હિન્દુ લોકો શું કરે, બાળી બચ્ચાને મૂકીને જૈન થઈ જાય, ભગત થઈ જાય, તો જ્યારે એવા કામ કરે ને તો ઇમામ ફરમાવે છે કે આવા કામ કરવાથી તમે જે છે ને જે ચેલેન્જ એઝ હ્યુમન આપણે દુનિયામાં મળ્યું છે, કે દુનિયામાં રહીને દુનિયાના કામ કરીને આપણે એલમથી પોતાના બદનથી પોતાને છૂટું થવું છે, એ નથી થતું. ઉલટું શું થઈ જાય છે કે આપણે વધારે નફ્સના ગુલામ થઈ જાય છે,
જે રીતે કોઈ માણસ રોજો રાખે અને પછી કૂતરાના જેમ કાપવા માટે તૈયાર હોય, તો અચ્છો ભલો માણસ હતો, પણ હવે કૂતરાના જેમ બિહેવ કરે છે કે કોઈ બી પાસ આવે તો ભોંકવા માંડે. તો આ તો રોજાનો પર્પઝ નહોતો. અને પછી જયારે એમ કહેવાય કે સખત મિસાલ કે ભાઈ તમે ભગત થઈ જાઓ અને બાળી બચ્ચાઓને મૂકી દો, અને પછી ફોર એક્ઝામ્પલ આપણે અહીંયા વેસ્ટની મિસાલ રહે, તો થોડા ટાઈમ પહેલા આપણે ખબર પડી કે જે લોકો ચર્ચમાં શું વર્ડ કહેવાય છે, નન અને બીજા માણસો કોણ હોય છે, મને નામ નથી આવતું, પણ જે લોકો શાદી નથી કરતા ને એ લોકો પ્રોમિસ કરે છે કે અમે ચર્ચના ચર્ચના અંદર જે લોકો સેવા કરતા હોય ને, ક્રિશ્ચિયન લોકો, જીસસ ના ફોલોઅર, એક ભાઈઓને નન કહેવાય અને માણસોને બી કોઈ ટર્મ છે, એ લોકો પોપ તો એ હેડ છે ને, પોપ ની વાત નહીં, જે લોકો નીચા હોય ને સર્વિસ વાળા ફાધર હોય, એ લોકો શાદી નો કરે. તો થોડા ટાઈમ પહેલે અમુક વર્ષો પહેલે કેટલા બધા કેસીસ સામે આવ્યા કે માવતરો પોતાના છોકરા અને છોકરીને મોકલે એ ફાધર પાસે ભણવા માટે, તો લોકોને ખરાબ કરે બચ્ચાઓને. બહુ મોટા કેસ આપણે ખબર પડ્યા ઘણા બધા, એક ને બે ની પચાસ સો વધારેમાં કેટલા બચ્ચાઓ જે લોકો માણસ હતા એ લોકો સામે આવ્યા કે એ લોકો સાથે બહુ ખરાબ અબ્યુઝ થયું. લોકો જયારે યંગ હતા, મા બાપ ભરોસો કરતા હતા કે તમારા પાસે મોકલે છે કે તમે ભણાવો, પણ બચ્ચાઓનો અબ્યુઝ થતો હતો ખુદાના ઘરના અંદર. આ મિસાલ દેવાનો મકસદ એ છે કે આપણે સમજીએ કે જયારે ખુદાએ જે નોર્મલ ચીજો બનાવી છે, જયારે આપણે એને એમ વગર ત્યાગ કરીએ, તો શું થાય છે કે ઉલટો શેતાનની જે વાસના છે, જે કાર્નલ સોલની જે તાકાત છે, એ વધારે શક્તિવાન થઈને આપણા અંદર આવીને આપણે ખરાબ કામ કરાવે છે. તો જયારે ઇમામ આપણે ફરમાવે છે કે તમે એક જિસમ પકડ જિસમ ફરી બીજા જિસમ પકડવા પડશે, મતલબ શું કે આવા કામ કે કોઈ કૂતરો બની જાય, કોઈ હેવાનિયતના અંદર આવે, કે શું મિસાલ છે આપણે લસ્ટ ની મિસાલ જે છે મુર્ગાની મિસાલ દેવામાં આવે છે. પીર નાસિર ખુસરો એકચ્યુઅલી આ બધી વાતો કરી છે કે કોણ સા એવા જાનવર છે કે જે લોકોની ખસલતોને જોઈને આપણે એમ કહી શકીએ કે આ માણસની ખસલત આ જાનવર જેવી છે. તો મિસાલ શું થયું કે એની રૂહની જે હાલત છે એ આ જાનવરની મિસાલ છે. જેવી રીતે આપણે કોઈ ગુસ્સો ખૂબ કરે, ખાલી પીલે ગુસ્સો કરે, એને કૂતરાની મિસાલમાં કહેવામાં આવે. કોઈ વધારે વાસણામાં હોય તો આપણને મુર્ગાની મિસાલમાં કહેવામાં આવે. તો એવી રીતે ઇમામ જે મિસાલ તેને સમજાવી રહ્યા છે કે જ્યારે તમે આવી રીતે ઇલ્મ અને અક્કલ વગર જ્યારે તમારી દુનિયાને તમે મૂકો છો, તો શું થાય છે, ઉલટા તમે શેતાનના ટ્રેપમાં આવી જાઓ છો અને પોતાના સારા રૂને તમે એને નીચે લઈ જાઓ છો. પછી ઇમામ ફરમાવે છે કે એ કીડામાં તમારો રૂને રૂનો સમાવેશ થશે. હવે કોઈને ઇમેજિન કરીએ, જ્યારે આપણે આ વાત કરી કે કોઈ ફાધર હોય, કોઈ પાદરી હોય અને આપણે બચ્ચાઓને મોકલીએ અને એ બચ્ચાઓને ખરાબ કરે, તો એ પાદરી કેવો પાદરી થયો? તો એ રૂની શું હાલત, ભલે ને બીજાના સામે ઢોંગ કરતા હોય, મા બાપ જયારે આવે પ્રેયર્સ માટે તે લોકો ઢોંગ કરતા હોય બધાના સામે કે અમે સારા છીએ ને વ્હાઈટ કપડાં પહેરીને ભગત બનતા હોય, પણ એ લોકોની હાલત કીડા કરતા બી નીચેથી, કે બચ્ચા માસૂમ બચ્ચાઓને જીવન ખરાબ કરે, એ લોકોને તો કીડાથી બી બદતર થયા, આપણે એવી રીતે સમજી શકીએ છીએ આ વાતને. તો ઇમામ એકચ્યુઅલી આ ચીજ સમજાવે છે કે જયારે ઇલ્મ વગર તમે આ દુનિયાની ખાહિશાતને તમે ત્યાગો છો કે તમે મોટા આગળ વધો રૂહાનિયતમાં, તો એમ થવાનું નથી. ઇમામ આપણે એટલે જ કહે છે કે દુનિયાના અંદર રહીને દુનિયાની જેટલી ચીજો છે, જેટલી ડ્યુટીઝ છે એને સંભાળીને, આપણા મઝહબમાં ક્યારે મોંક બની જાઓ કે નન બની જાઓ અલાઉડ નથી. આપણા મઝહબમાં અંદર જે 30 દિવસના જે રોઝા છે એ ઇસ્માઈલી ઉપર મસ્ત નથી. ઇમામે રોઝા માફ કરી નાખ્યા છે. નાદાન હશે ઇસ્માઈલી જે 30 દિવસના અંદર રોઝા રાખશે. ઇસ્માઈલીઓના ઉપર જે રોઝા છે એ આમાલના રોઝા છે અને 365 દિવસના રોઝા છે, આખા વર્ષના રોઝા છે. પણ આપણા માટે જે ખાવાના જે 30 દિવસના રમઝાનના રોઝા છે એ આપણે નથી રાખવાનું. નાદાન ઇસ્માઈલી તમે જોશો, જે લોકોને ઇલ્મ નહીં હશે એ લોકો જ રાખશે. એઝ ઇસ્માઈલી આપણે આ રોઝા નથી રાખવાના, કેમ કે એમાં અમને ફરમાન છે. તો આવી રીતે જયારે આપણે સમજીને ઇલ્મથી આ ફરમાને જોઈએ, તો આપણે સમજી ગયા કે ઇમામ આપણે જે ફરમાવે છે કે તમારો આ માનકો જન્મ મળ્યો છે તેને આધારે રહીને
તમે પોતાના ઋણનો રસ્તો તૈયાર કરો, પોતાની ઋણની પ્રગતિને ચાહો, ઋણને આગળ કરો, એટલે દુનિયામાં પોતાના બાલ બચ્ચાઓને સંભાળો અને ખાધા ખોરાકી રીતસર ખાઓ. હવે બચ્ચાઓને સંભાળવું, પણ બચ્ચાઓને સંભાળવાના પાછળ આપણો જીવ જે છે, આપણા જે ખ્યાલા જે છે, એ ઈમાનના સાથે હોવાના ચાહીએ. આપણે જયારે બચ્ચાઓની બી કેર કરતા હોય, જોબ પર જતા હોય, દુનિયાના કામ કરતા હોય, આપણા જે ભાવના છે કે મોલા તારી ફરમાન બરદારી હું કરું છું, કેમ કે બધું જે બી કરે એથિકલી કરે, સાચા રીતેથી કરે અને કોઈને ખરાબ ન કરે, તો એવા મોમેન્ટનો દુનિયામાં રહેવાનો જે સ્વભાવ છે, દુનિયાના કામ કરે છે પણ એ સ્વભાવમાં ગણાય છે. કોઈ નાદાન હોય ને, એ બી એવા જ કામ કરતો હોય, બાળી બચ્ચા સંભાળતો હોય, જોબ પર જતો હોય, ઘર સંભાળતો હોય, એ જ હોય. અને કોઈ જે મોમીને સાલિક હોય એ બી જ કરતો હોય, પણ એ લોકોનો સ્વભાવનો જે પરળો હશે ને એમાં બહુ ફરક હશે. કેમ કે આ એલમથી સમજીને કરે છે, જોબ પર જાય છે તેની ઇબાદત છે, ઘરના અંદર બાળી કોઈ ખાવાનું પકાવે છે એની ઇબાદત છે, માણસ ઘરના બિલ ભરે છે કે જોબ કરે છે, વોટ એવર એક્ઝામ્પલ તમે લેવી હોય, એ બધા કામ ઇબાદતમાં ગણાય છે. તો એનો તો કેટલો ફાયદો થઈ ગયો, 24 કલાક ઇબાદત, અને આ ભાઈ કે બે ની કલાક કે બે કલાકની ઇબાદત થઈ, તો એમથી આટલો ફાયદો છે. તો ઇમામ ફરમાવે છે કે તમે રીત રીતે બાળ બચ્ચાને બી સંભાળો, ખાવાનું રીતસર ખાઓ, ખૂબ ખાઈને ખૂબ સુતા રહે. તેની મિસાલ શું થઈ, ખૂબ સુવાની મિસાલ ખરગોશની મિસાલ છે. ખૂબ ખાઈને પેટ ભરીને સુતા રહ્યા બેહોશ, એ નાદાની નિંદર છે. તો એ આ બધી મિસાલો છે એ એવા માણસની છે જે લોકો પાસે એમ નથી. પછી મોલા ફરમાવે છે કે તમે કોઈ પણ રીતે તે છોડી નહીં શકશો. શું નહીં છોડી શકશો, દુનિયાના અંદર જ્યારે આપણે રહેતા હોય ને, તો ભૂખ જે છે ને આપણી ફિઝિકલ નીડ છે, ટુ હેવ કમ્પેનિયનશીપ ફિઝિકલ વર્લ્ડના અંદર, એ આપણી બાયોલોજિકલ નીડ છે. તો જ્યાં આપણે નીડ્સના પાછળ એને નિગેટ કરશું ને, તો આપણે કરી નહીં શકશું. કમ્પ્લીટલી ક્યારે બી ત્યાગી દેવાની જે વાત થાય છે એ નહીં નથી કહી શકતા. ઇમામ સાફ ફરમાવે છે કે તમે ભૂખા રહીને પછી ભૂખા જ રહીને મરી જાઓ, તો એ આ તરીકો નથી, આ તરીકો નથી મઝહબને પાડવાનો. દુનિયાના અંદર રહીને જિસમની જે નીડ્સ છે, ડિઝાયર ને ફરક છે, બહુ ફરક છે. કેટલી નીચ છે ખાવાનું ખાવાની, અને કેટલી ડિઝાયર છે, કેટલી ખ્વાહિશના પાછળ આપણે જાય છે, કેટલા કપડાની આપણે જરૂર છે ને કેટલા આપણે ડિઝાયર છે કે આપણા પાસે. તો નીડ અને ડિઝાયરમાં જમીન આસમાનનો ફરક છે. મોમિને સાલિક જે છે એ હંમેશા પોતે નીડ્સ ઉપર પોતાને ચલાવે છે, જેની જરૂરત છે તેમાં રહીને પોતાના રૂહ ને જિસમથી જુદા કરશો, તો એવી રીતે કે જે રસ્તો તમે તૈયાર કર્યો છે તે એના તો એના પર બરાબર ખ્યાલ રાખો અને ખરાબી છે તેનાથી દૂર કરો. હવે અહીંયા હું એક બહુ મોટો પોઈન્ટ, હજી છે ને ક્લાસ મેં જેમ એવું લાગે છે મેં શરૂ નથી કરી, આઈ એમ મેકિંગ અ ટ્રાઇંગ ટુ મેક અ પોઈન્ટ હિયર, અને પછી આપણે શરૂઆત કરશું. અહીંયા આવીને ઇમામ કેવી વાત કરે છે, જો પેલે ઇમામે આપણે સમજાવ્યું આવા રૂહાની રસ્તા, આદમ અને આલમે ઝર અને લાની વાત કરી, પછી ઇમામે ફરમાવ્યું કે જો દુનિયાની જે ડ્યુટી છે મૂકજો નહીં, તમે મૂકશો તો મૂકી શકવાના નથી, અને તમે પોતાના માનખા જન્મને નીચે કીડામાં પડી જશો. રિઇન્કાર્નેશનની વાત નથી, પોતાના બિહેવિયરની વાત છે કે આપણે કરતું જ છે નીચે પડી જશે, એવી રીતે ઇમામ ફરમાવે છે. પછી અહીંયા આવીને ઇમામ શું કહે છે કે તમે જો પોતાને ખરાબીથી દૂર રાખજો. મોટી ખરાબી શું છે, કોઈની દુશ્મની નહીં કરવી, કોઈની હસદ નહીં કરવી, આ બેતુલ ખ્યાલના ફરમાન છે. આખા ઇમામે જે એન્ડ કર્યું છે આમાલની પાકીઝગી. કેમ ઇમામે આપણે વધારે આદમની ઇલ્મનું દીધું, આલમે ઝરનું ઇલ્મનું દીધું, લાનો ઇલ્મનું દીધું? એવું લાગે છે કે મોલા છે ને એવું કહેવાય ને કે એક બે મોતી મૂકી દીધા અને પછી કહે છે કે હવે તમે પોતે માલા બનાવો. જમાત પાસે તે ટાઈમ પર ઇલ્મ નહોતું, આનાથી આગળ જમાત વધી જ નહોતી શકતી, દેર વોઝ નો પોસિબિલિટી. ઇમામનો ફોકસ શું, પછી ઇમામ આમ જતા પછી આમ ટર્ન લીધું ઇમામે તરત. કેમ ટર્ન લીધું, કે જમાતનો જે સ્ટ્રગલ છે, જમાતની જે મુશ્કેલ છે, આમાલની પાકીઝગી છે કે આમાલને તો પાક કરો. કેમ કે ઇલ્મ જ્ઞાન તો નહોતું કે ડિફિકલ્ટ કોન્સેપ્ટને સમજી શકે. આ કોન્સેપ્ટ આદમની સમજ ક્યાંથી આવશે, ક્યાં છે આદમની કોન્સેપ્ટ જે છે સમજ છે, કુરાનના અંદર છે. આલમે ઝર ક્યાંથી આવેલી છે, કુરાનના અંદરથી છે. લાની જે વાત છે એ કોન્સેપ્ટ કુરાનના અંદરથી લીધેલું છે, ફરમાનની અંદર બી, જ્ઞાનના અંદર બી.
જમાત 1905 ની આવા છે, આ 2022 માં બેઠેલા છે. આજે અગર કોઈ બેન કે ભાઈ ચાહે કે મને એડવાન્સ એમ હાસિલ કરવો છે અને મને શીખવું છે કે આ બધી આગળની એલમ શું છે, આ એમ અવેલેબલ છે, આ ટાઈમ ઉપર અવેલેબલ છે. કેના માટે? જે લોકો ડિટર્મિન્ડ છે, દિલના અંદર તહીઓ કરેલો છે કે જી મહેનત, જી રિયાઝત, જી એમ જ્ઞાનના અંદર જી મહેનત લેવાની છે, એની હિંમત છે મારા અંદર, ત્યારે આ આગળનો એલમ હાસિલ કરી શકે છે. એ ટાઈમ ઉપર જમાતની એબિલિટી નથી. તો 1905 નું જયારે આપણે ફરમાન વાંચીએ કે આપણે સમજીએ કે આજના ટાઈમ ઉપર આપણે જયારે બેઠેલા છીએ કે આ ફરમાન મને કેવી રીતે દોરવણી આપી રહ્યો છે, તો લિટરલી આ ફરમાનના અંદર ઇમામે એટલો બ્યુટિફુલ શરૂ કર્યો. પછી ઇમામે આપણે અમુક ખોરાક દીધી અને પછી શું કીધું, જે લોકો જાણવા વાળા હશે હકીકતને, એ લોકો પોતાના મગજના અંદર આ ખ્યાલ ભરીને રાખશે અને પછી રસ્તો ભૂલશે. તો અગેન આ બહુ મોટા કોન્સેપ્ટ છે અને આની સમજ કુરાનના અંદર છે. ફરમાનના અંદર લિમિટેડ છે કેમ કે જમાતની એબિલિટી નથી. ઇમામ સુલતાન મહમ્મદ શાહે તાલીમાત ઉપર એજ્યુકેશન, વર્લ્ડલી એજ્યુકેશન પર ફોકસ કર્યું. હાજરી ઇમામે વર્લ્ડલી એજ્યુકેશન પર ફોકસ કર્યું. જમાત બહુ ભણેલી ગણેલી છે, હર જગ્યા જમાત માશાલ્લાહ ભણેલી ગણેલી છે. હવે હાજરી ઇમામ શું કહેશે, મારી જમાત અકાઉન્ટેબલ છે, તમે તમારી રૂને સર્ચ કરો, પર્સનલ સર્ચ કરો, પોતાની રૂને ઓળખો, મને વધારે કંઈ કહેવાની જરૂરત નથી, હકીકત જે છે એ તમારી રૂ છે. ઇમામે પોતાની ડ્યુટી ફૂલફિલ કરી દીધી. કેટલાક એવા માણસો છે કે જે લોકો જ્યારે બેતુલ ખ્યાલના ફરમાન વાંચે છે, એ લોકો આગળની તાલીમની જુસ્તુજુ કરે છે, ચાહના કરે છે, એ ક્વેશ્ચન છે. હવે આપણે આ જ કોન્સેપ્ટને હું આ બુક ઓફ હિલિંગના અંદરથી આ ચાર્ટ લીધેલો છે, આ જ સમજાવીશ જે ઇમામ આપણે સમજાવી રહ્યા છે બહુ ડિફરન્ટ તરીકાથી. જો આ ચાર્ટનું નામ છે પ્રોગ્રેસ અને રિગ્રેસ. ઊંચે ઊંચે વધી શકો છો અને નીચે બી પડી શકો છો. કે જ્યારે દુનિયાના અંદર જ્યારે આપણે જોઈએ ને, તો એનિમલ શું છે, આ જાનવરની શું છે, વર્લ્ડ ઓફ એનિમલ્સ. એનિમલ્સના બાદ જે છે વર્લ્ડ ઓફ હ્યુમેનિટી છે. રિમેમ્બર કે રૂની જ્યારે આપણે વાત કરીએ તો મિનરલ સોલ, વેજીટેટિવ સોલ, એનિમલ સોલ અને પછી આવે છે હ્યુમન સોલ. આ ચાર છે કેમ આગળ વધવાનું કે કેમ નીચે પડી જવાનું. તો જ્યારે ઇન્સાનનો બદન મળ્યો, એક માણસને ઇન્સાનનો બદન મળ્યો, એના ઉપર એના પાસે ચોઈસ છે કે આગળ વધે ક્યાં, ફરિશ્તા બનવા માટે, મલકુત બનવા માટે, કે ઇમામની જે રૂહુલ કુદ્દુસની રૂહ છે, હોલી સ્પિરિટ છે, ઇમામના સાથે એક થઈ જાય, કે પાછો માણસથી નીચે ઉતરીને જાનવરમાં જાય. બદન માણસનું જ રહેશે, એના કરતૂત જે છે એ જાનવર જેવા થઈ જશે. આ ઇમામે ફરમાનમાં સમજ આપી છે. હવે આ બીજો ચાર્ટ છે, આ બહુ કોમ્પ્લિકેટેડ લાગે છે, પટલો કોમ્પ્લિકેટેડ નથી, તમારા ભેગા રહેજો, પરેશાન નહીં થાજો. અહીંયા ચાર આલમની વાત થઈ છે. શું કામ અહીંયા ચાર આલમ ગોતા? જ્યારે ઇમામ લાની વાત કરે છે ને, તો લાનો જે આલમ છે ને એ સૌથી ઊંચો આલમ છે. એટલે આલમની આપણે, આલમ મતલબ શું, વર્લ્ડ, તો આપણે વર્લ્ડની વાત કરવી પડી. તો દુનિયા આપણે જ્યારે કુરાનનો ઇલ્મ હાસિલ કરીએ તો ખબર પડે, જ્ઞાનના અંદર બી આ મેન્શન કરેલું છે કે દુનિયા ઇન્સાનની છે, પછી ફિરિશ્તાની દુનિયા છે, અને શું કહેવાય, વર્લ્ડ ઓફ હ્યુમેનિટીને આલમે નાસુદ, પછી આને કહેવાય આલમે મલકુત, ફિરિશ્તાની દુનિયા, પછી આલમે જબરૂત, એના કરતા બી ઊંચા, તો એ કોણ ભાઈ, આર્ચ એન્જલ, જિબ્રાઇલ, મિકાઈલ, ઇઝરાઈલ, ઇસરાફીલની જ્યારે વાત થાય, સૌથી મોટા એન્જલ, વર્લ્ડ ઓફ મેજેસ્ટી, એના ઉપર વર્લ્ડ ઓફ ડિવિનિટી, ખુદાનો જે આલમ, આ જે આલમ છે એને કહેવાય છે લા. તો આલમે નાસુદ, આલમે મલકુત, આલમે જબરૂત, આલમે લાહુત. ઇમામની રહેમત આપણે જાણી શકીએ છીએ કે ઇમામે એટલો ડિફિકલ્ટ આખો કોન્સેપ્ટ, આપણે ટોપ બિલ્ડિંગ, ટોપ માળાની જે ઇમારતની જે ડેસ્ટિનેશન છે આપણને દોરવણી આપી, પણ ટોપ પર પૂગવા માટે નીચેથી શીખવું પડશે તો હું આ પૂગશું ને. આ ડ્યુટી કેની છે, ઇમામની નથી, આપણી છે, આપણે લર્ન કરવાનું છે. અને ઇમામ ચાહે છે કે આપણે આગળ વધીએ,
પણ વધવા માટે જ્યાં પહોંચવું છે એને રસ્તાની આપણે દોરવણી લેવી પડશે. એ દોરવણી કેને મળશે? જે લોકો એલમથી રસ્તો ગોતશે. તો જો આ એક સીડી છે, અસેન્ટ આનાથી ઉપર બી જવાય છે, ડિસેન્ટ આનાથી નીચે બી જવાય છે. અને એ સીડી ઉપર કોણ છે? સાંભળજો બરાબર, બહુ ધ્યાનથી. સીડી ઉપર કોણ છે? જી મોમિને સાલી છે. ખાલી મોમિન નહીં, રિમેમ્બર આ ચોપડી જે બુક ઓફ હિલિંગ છે આ બધાને માટે લખવામાં આવી હતી, સ્માઇલી નોન સ્માઇલી બધાના માટે. તેની લેંગ્વેજમાં આપણે ઇમામ નથી દેખાતા, એવી મોમિને સાલી વર્ડ નથી દેખાતા, પણ એઝ અ સ્માઇલી મેન આપણે સ્ટડી કરીએ તો આપણે સમજી શકીએ છીએ કે અહીંયા શું વાત થઈ છે. કોઈ બી માણસ આ દુનિયામાં હોય, ચડી બી શકે તે આ રસ્તાથી અને ઉતરી બી શકે છે. આ સીડી છે, સીડીના પગથિયા ઉપર જે મોમિને સાલિક હોય ને એ જ હોય. જે લોકો એલમ જ્ઞાનની દોરવણી ન લેતા હોય, જે લોકોને આગળ ન વધવું હોય, હું તો સવાર સાંજ જમાત ખાને જાઉં છું, મને તો મહેનત નથી, હું તો જ્યાં બેઠો છું ઠીક છું, એવો માણસ ક્યારે આઝાદીમાં નહીં પહોંચશે. એની આપણે વાત નથી કરી રહ્યા. આ એવી માણસની મોમિનની વાત કરી રહ્યા છે જેને ઉપર ચડવાનું મન છે, જેની ચાહના છે કે હું ઉપર ચડું. તો મોમિન જે છે ને, એ વર્લ્ડ ઓફ હ્યુમેનિટી માણસોના અંદર જ હોય ને મોમિન. પછી મોમિન જયારે હકીકતના સચ્ચાઈના રાસ્તા ઉપર ચડે તો એ પોતાને શું કરે? પોતાને ફરિશ્તો બનાવી નાખે. અને આપણે ઘણી ડિટેલમાં ફરિશ્તા ઉપર વાત કરેલી છે કે તો કોઈ એવા ભાઈ બહેન હોય જે લોકોને લેક્ચર જોતા હોય તો એ નવીન સાવાથી માંગી શકે છે કે ફરિશ્તા કેવી રીતે બનવાના. રિસન્ટલી જ આપણે બે સેશન કર્યા તો તમે એ હાંસલ કરી શકો છો. પછી અહીંયા તો આ ફરિશ્તાઓનો આલમ છે, એના બાદ શું? માર્ટર્સ. અરે તો અહીંયા શું જંગની ને માર્ટર મરવાની વાત થઈ છે? શું આપણે ઇમામે દોરવણી આપી? નહીં. આપણે પોતાને ભૂખો રહીને કે પોતાને છુરીથી કાપી નાખીને મારવાની વાત નથી થઈ, પણ અહીંયા તો માર્ટર લખેલો છે મોલા બાપા. શું કે કેવી રીતે સમજીએ? આ જે માર્ટર છે, આ જે શહીદ છે, આ એવો શહીદ છે જે પોતાની નફ્સને મારે છે, પોતાની નફ્સને મારે છે. જયારે જમાત પાસે ઇલ્મ નથી તો ઇમામે આવા ઇન્સિડન્ટ જોયા હશે ને કે જમાત જે છે એ હિન્દુ લોકો તો ઇન્ફ્લુઅન્સ થઈને ખૂબ ભૂખી રહે છે કે રૂ છે ને જિસમથી નીકળી જાય, અમે મોલાથી મળી જાય. મોલા કે તમે કરી નહીં શકશો, એ ગલત છે. ઇમામ જે સમજણ આપી દયા છે, આપણે પોતાની નફ્સને મારવાનું છે. તો કોઈ મને એમ કહી શકે છે, સવાલ કરી શકે છે કે તમે ખાવાની વાત કરો છો તો ખાવાનું ખાઈએ છીએ તો એનાથી નફ્સ નથી મળતી. તમે કહો છો ખાવાનું ઓછું ખાવું જોઈએ. એક્ઝેક્ટલી, ખાવાનું ઓછું ખાવું જોઈએ કે નિંદર ન આવે. એમ ક્યારે નથી કીધું કે ખાવાનું ન જ ખાવાનું જોઈએ, એમ નથી કીધું. આપણે જેટલી જરૂર છે એટલી ખાવાની, સામે બહુ સારા સારા ખાવાના પડેલા હોય અને આપણે પોતાની નફ્સ પર કંટ્રોલ કરી શકીએ, પડ્યા છે ભલે પડ્યા છે, મન નથી ખાવું, અવેલેબલ છે, ખુશબુ આવે છે, દેખાય છે, ગરમ ગરમ બનાવેલ છે, નહીં મન નથી ખાવું, હું મારી જેટલી ખોરાક છે ખાવી દઉં છું. ઘરમાં કોઈ પાસે ખાવાનું જ ન હોય અને ભૂખો હોય અને રોજો રાખતો, એને રોજા નો કહેવાય. એ તો ભૂખો છે ભાઈ, ગરીબ છે, સામે બધું હોય, ના મને જરૂરત નથી, એને કહેવાય માર્ટર. કે પોતાની મરજીથી પોતાની નફ્સને મારવું, એવું જ્યારે મોમન આગળ વધે છે તો એને કહેવાય છે હકીકતી. તો આ મોમિન જે દુનિયાના અંદરથી ફરિશ્તાની મકામ ઉપર આવ્યો, ફરિશ્તાથી પછી વર્લ્ડ ઓફ મેજેસ્ટી આર્ચ એન્જલ્સની મકામ ઉપર બી પૂગી શકે છે મોમિને સાલી, અને પછી એ વર્લ્ડ ઓફ ડિવિનિટી જ્યાં એકચ્યુઅલી પેગમ્બર અને ઇમામ હોય છે, આ ટ્રુથફુલ ઇમામ હોય છે, પેગમ્બર હોય છે. એક મોમિને સાલી જ્યારે સીડી ચડતો રહે છે તો એ લાના મકામ ઉપર પૂગી શકે છે. આ ઇમામનો ફરમાન છે, આપણે 1905 બેતુલ ખ્યાલનો ફરમાન, કે તમે ચાહો તો તમે એ ઓળખ કરી શકો છો કે તમે ક્યાંથી આવ્યા. આપણે અહીંયા છીએ, ક્યાંથી આવ્યા છે? લાહુત માંથી આવેલા છે. લા એટલે શું? કાંઈ. તો જયારે કાંઈ નહીં છે એની હકીકત કેવી રીતે માલુમ કરવાની? જ્યાં સુધી પગથિયા પગથિયા ઉપર નહીં ચડશું ત્યાં સુધી લાની જે સમજ છે આપણે એ હાંસલ નહીં કરી શકશું. અને રિમેમ્બર, આ સીડી ઉપર જાય છે, કોઈ ચડવા માંડે અને પછી ધ્યાન ન રાખે, પોતે હિંમત ન રાખે, બાજીમાં આવે તો પડી બી શકે છે. તો અહીંયા ઇમામે આપણે શું ફરમાવી રહ્યા છે સમરાઇઝ કરવા માટે, કે દુનિયાના અંદર જ રહ્યો,
પોતાની ડ્યુટી ભરપૂર તરીકેથી પૂરું કરો. પોતાને કોઈ ભી ડ્યુટીથી નાગડદાય કરીને પાછળ હટવાનું નથી. પછી તમે ખાઓ, કેમ કે દુનિયા અંદર જીસમ છે, આપણે ખાવાનું છે, ભૂખો નહીં મરો. બહુ ડિફરન્ટ છે ફાસ્ટિંગ થી આ કોન્સેપ્ટ. કોઈ ગરીબ માણસ હોય બિચારો, કે હું તો રોજો રાખ્યો છે, હવે ખાવાનું નથી તો રોજો રાખે તો કોણ સી નવાઈની વાત છે. અહીંયા જે પોતાની નફ્સને મારવાની વાત છે કે સામે બધા જાત જાતના ખાવાના પડેલા છે, આપણે કે ના મન નથી ખાવાનું, એને કહેવાય છે નફ્સને મારવાનું. અને એટલું જ ખાવાનું જેટલી જરૂર છે. કીપ યોર થોટ્સ ઓન સિરાત મુસ્તકીમ, પોતાના ખ્યાલાત હંમેશા પોતાના હકીકતના રસ્તા ઉપર રાખવાના છે. હંમેશા પોતાને અમલને પાક કરવાનું છે, પોતાને ગલત કામોથી બચાવવાનું છે, અને હંમેશા પોતાને પોતા પર નિગાહ રાખીને સુધારા લાવતા રહેવાનું છે. એમાં અમે ફરમાવ્યું ને, માટે કોઈની પણ દુશ્મની ના કરો, કોઈની હસદ ના કરો, કોઈની સાથે કિનો ન રાખો, હરામનો માલ અને હરામખોરીથી દૂર રહો વગેરે. જે ના ફરમાઈના કામો છે તે મૂકી દો અને ઇબાદતમાં ખ્યાલ પૂરો રાખો, અને વખતો વખત સુધારા વધારા હાસિલ કરતા જાઓ. ઇમ્પ્રુવ યોર સેલ્ફ એવરી મોમેન્ટ એવરી ટાઈમ, પોતાને સુધારો કરતા જાઓ. જેથી તમારો રૂહ દેહથી જુદો થાય અને પોતાના અસલમાં અર્થાત નૂરમાં મળી જાય. સુભાનલ્લાહ સુભાનલ્લાહ, મોલા બાપા એવા બ્યુટીફુલ શબ્દ સાથે આપણે સમજાવે છે કે જેની કોઈ ઇંતહા નથી. તો અહીંયા હજી એક ચાર્ટ છે મારા પાસે, આઈ થોટ કે આઈ ફિનિશ્ડ, પણ એક બીજો ચાર્ટ છે, ઓલમોસ્ટ સેમ ચાર્ટ છે. પણ આ અહીંયા જે ટાર્ગેટ દેખાયેલું છે એ ઇમામ ખુદાના અંદર ફના થવાનું, જે આપણે લાની વાત કરીએ છીએ ખુદાના સાથે ફનાઈ જ છે. તો અગેન આ જન્નતની સીડી કહેવામાં આવી અને પગથિયા છે. તો પગથિયા પોતાના અંદરથી જાનવરોની જે ચીજો છે પોતાને કાઢવાની, જાનવરપણું કાઢવાનું, નફ્સને મારવાનું, એવી રૂહ પેદા કરવાની જે આપણે બ્લેમ કરે કે આપણે ગલત કામ પર તરત જ આપણે ખબર પડી જાય કે જો આ ખોટો ખ્યાલ કર્યો, કોઈના બારામાં ખરાબ સોચ્યું, કોઈની ગીબત કરી, મને આમ નહોતું કરવાનું, બ્લેમિંગ સોલ. તો નફ્સને અમારા જ્યારે આપણે મારીએ, જ્યારે જાનવરની રૂહને આપણે મારીએ પોતાના અંદરથી નફ્સે અમારાને મારીએ, તો એ નફ્સે અમારા બની જાય નફસે લવામાં. કોણ સી? ઇમામની સોલ, બ્લેમિંગ સોલ, જે આપણે ગાઈડ કરે, આપણે હંમેશા હોશિયારીમાં રાખે. નફસે લવામાં, પછી નફસે લવામાં જે બની જાય નફસે મુતમઈના, બહુ શાંતિમાં, સેટિસ્ફાઈડ સોલ. એને કહેવાય છે કે એનો જે દિલ છે એ મોમિનો સાલિકનો એવો દિલ થઈ જાય કે જ્યાં ઇમામ કહે કે મને આવીને રહેવું છે, એવો દિલ એ મોમિનો બની જાય. પછી કેમ કે રિમેમ્બર આ બુક ઓફ હિલિંગ ના અંદરથી છે, તો અહીંયા વર્ડિંગ ડિફરન્ટ છે, પણ આપણે સમજી શકીએ છીએ કે ઇમામની ફનાયતની વાત, પૈગંબરની ફનાયત ને ખુદાની ફનાયત. આપણે આજે જાણીએ છીએ કે ઇમામ જે છે દુનિયાના અંદર નૂરે મુજસ્સમ છે, ખુદાનો હકીકતી નૂર દુનિયા ઉપર છે. પૈગંબર આ ટાઈમ ઉપર દુનિયામાં નથી, તો ખુદાનો નૂર કે પૈગંબરનો નૂર ક્યાં છે? ઇમામના અંદર છે. તો આપણે ક્યાં ફના થવાનું છે? ઇમામના અંદર ફના થવાનું છે. એટલે આપણે હંમેશા કહીએ કે ફના ફિલ ઇમામ, આપણે એવી રીતે વાત કરતા. તો આ અગેન એક સીડી છે, પણ જે ફરમાનની જે સમરી જે એન્ડ છે એ આ જ છે કે આપણે દુનિયાના અંદર રહીને દુનિયાની ડ્યુટીઝ પૂરી કરવાની છે, જેવી જિસમની જે નીત છે એને પૂરી કરવાની છે, જિસમની જે ખાહિશાત છે એને મારવાની છે. ધ્યાન મગજના અંદર હંમેશા ખ્યાલ હકીકતનો રાખવાનો છે, જુદાઈનો ફિરાક કરવાનો છે, અને વધારે અકલને આગળ વધારવાનું છે, પોતાને બુરા કામથી દૂર રાખવાનું છે, અને એવરી મોમેન્ટ પોતાને સારા અને સારા બનાવતા જવાની કોશિશ કરવાની છે. શુક્રલિલ્લાહ અલહમદુલિલ્લાહ, શુક્રલિલ્લાહ અલહમદુલિલ્લાહ. અહીંયા કોઈ પાસે કોઈ ક્વેશ્ચન હોય તો આપણે અમે કરી શકીએ છીએ. કરીમ, યુ ડુ નીડ ટુ કોન્ટેક્ટ નવીન સાહેબા. જી નરગીસબેન, તમે કઈ બોલી રહ્યા છો? જી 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 બોલો, કોઈ ક્વેશ્ચન છે?
करी मिसिंग है जी, करी मिसिंग અહીંયા એક વાત કે આપણે જે પોતાની જીભ ઇન્દ્રિય છે એ કાબુમાં રાખવાની છે, કેમ કે જીભ વધારેથી વધારે જે ગુના છે આપણી જીભ ઇન્દ્રિયથી થાય છે, તો હંમેશા આપણે ખામોશીમાં રહેવાનું, જીભનો રોજો રાખવાનો, તો આપણાથી ગુના ઓછા થાય. તો રિમેમ્બર કે કોઈ અગર ખામોશ રહેતા શીખી લે તો પછી ખ્યાલના રોજા રાખવાના, પછી કેમ કે ખ્યાલના જીભના જે ગલતી હોય ને એ દેખાય જાય, પણ ગુનેગાર માણસ કોણ વધારે થઈ જાય જે ખ્યાલના ગુના કરતા હોય. તો જીભનો રોજો બિગનિંગમાં જરૂર છે, આઈ અગ્રી, પણ આગળ જતા જે જે ખ્યાલની અંદર ગુના થાય છે ને એ બહુ વધારે ખરાબ છે. તો આપણે પોતાના ખ્યાલના રોજા રાખવાના છે, કંટ્રોલ કરવાનું છે. અગેન આ બધા પગથિયા છે, આસ્તે આસ્તે ઉપર યાર મલાયમાં. મને શુકર અલહમદુલિલ્લાહ, શુકર અલહમદુલિલ્લાહ. આઈ રિયલી એગ્રી ધેટ યુ નો બિફોર જીભના રોજા યા ખ્યાલ, ઇવન ઇફ વી ડુ નોટ ટેક એક્શન, બટ ધ થોટ્સ આર દેર, ધેટ ધેટ્સ રિયલી કાબુમાં રાખવાનો છે. પણ જીભ ઇઝ હાર્ડ, આઈ નો, વી ટ્રાય ટુ કંટ્રોલ. મને મને આઈ ડોન્ટ નો વેધર આઈ શુડ આસ્ક નેવિના સાહેબ, આઈ જસ્ટ મિસ ટુ રાઇટ ઇટ ડાઉન. આલમે લહુદ, there are four of them. Can I ask her or you can repeat please, whatever works. I can Alme, repeat. thank you so much. Mona Sukhi rakhe. પેલો જે છે આલમે નાસુદ છે, તો તમે અગર ઇંગ્લિશમાં લખો છો તો NASUT, ધ વર્લ્ડ ઓફ હ્યુમન્સ. બીજો છે ઈ આલમે મલકૂત, MALUKUT, મલકૂત મીનિંગ ધી વર્લ્ડ ઓફ એન્જલ્સ. ત્રીજું છે ઈ આલમે જબરૂત, JABRUT મીનિંગ ધ વર્લ્ડ ઓફ આર્ચ એન્જલ્સ ઓર ધી વર્લ્ડ ઓફ મેજેસ્ટી. ચોથું જે છે એને કહેવાય છે લાહુડ, મેજેસ્ટી. ધ વર્લ્ડ ઓફ વનનેસ, વર્લ્ડ ઓફ વનનેસ. મોનો રિયાલિટી આપણે જયારે કહીએ છીએ ને, બીજું કોઈ નથી. શુકર અલહમદુલિલ્લાહ, શુકર, થેન્ક યુ, શુકર મોલાના, શુકર અલહમદુલિલ્લાહ મોલા બધા બધી સેવા કબૂલ કરે, આપણને આ તાલીમને હજમ કરવાની હિંમત આપે, શક્તિ આપે, ને રમઝાન મહિનો બધાને બરકતારો નીવડે. કે છે ને, રમઝાન કા મહિના બડા બરકતો કા. શુકર અલહમદુલિલ્લાહ. શુક્રિયા. તો અહીંયા વાત થઈ છે અહીંયા ચેટના અંદર કે આપણે જે છે કેવી રીતે પોતાના ખ્યાલ જે છે એ હકીકતના રસ્તા ઉપર રાખવાનું, તેનો બહુ આસાન જે આન્સર છે, ઝિક્રમાં રહે, હંમેશા પોતે ઝિક્રમાં રહેવાનું. અંદર જાપ જપતા રહીને, જે માઝી મામી શિકાગોના અંદર ફરમાન ફરમાવ્યું કે તમે 1 સેકન્ડ મળે કે 1 મિનિટ મળે, તમે તરત ખુદાને યાદ કરો. પોતાના ખીચાના અંદર તમે જે છે ને ઓલું રાખો તસ્બી, કે તમે તસ્બીને ટચ કરો અને તરત જ જે છે ને એ ધ્યાનમાં તમે યાદ આવી જાય. તો કેવી રીતે પોતાના અંદર એવી એવી સેટિંગ રાખવાની પોતાના મગજના અંદર, પોતાના સરાઉન્ડિંગના અંદર, કે આપણે બરાબર યાદ આવે. મારી એક ફ્રેન્ડ હતી જે એક એવરી આવર અલાર્મ રાખતી, જ્યારે શરૂમાં રસ્તા પર ચાલતા અને આપણે કોશિશ કરવાની, હેબિટ બિલ્ડ કરવાની કરતા હોય તો ઘણા ઘણા બધા તરીકા છે. લિટરલી એવરી આવર કે અલાર્મ વાગે કે તારું ધ્યાન ક્યાં છે, કે પછી લખી કે મારું ધ્યાન જે નહીં અહીંયા નતું, અને કોઈ કલાક લખે નહીં નહીં મારું ધ્યાન હતું. તો કરતા કરતા પ્રેક્ટિસ, પોતાની મરજીથી જેવી રીતે બી થાય એવી રીતે ક્રિએટિવલી પોતાને યાદ રાખવાનું. કોઈ કાનમાં કઈ સાંભળતું રહે મોલાનું નામ, આસપાસ એવી રીતે કરવાનું કે પોતાનું ધ્યાન જે છે એ ઇમામના નામ સાથે હોય. અને એ એક કામ છે, કેમ કે ફિઝિકલી આપણે કામ કરતા હોય તો આપણે કઈ ને કઈ કરતા રહેવાનું. સેકન્ડ જે લેવલ છે, વધારેથી વધારે મગજની કસરત થાય, કે ઇલ્મ જ્ઞાનમાં ઇન્ટરેસ્ટ લેવાનું, લેક્ચર લખવાનું, સાંભળવાનું, એના અંદરથી ક્વેશ્ચન કાઢવાના, કોઈ વાંચીએ તો એને અંડરલાઈન કરીએ, એના મીનિંગ વર્ડ ના મીનિંગ લખીએ. તો એવી રીતે બધું જી પ્રેક્ટિસ કરીને આપણે, તો શું થાય કે આપણી આ કસરત થાય. કેની કસરત થાય? મગજની કસરત. જ્યારે મગજની કસરત થાય ત્યારે વધારે ધ્યાન એની અંદર રહે, વધારે આપણે દોરાવતા જાય. એ કરતા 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 પછી આપણે ખ્યાલ બી ન હોય ને, આપણે આ જ ચીજના અંદર આપણું દિમાગ જતું હોય અને આપણે એટલું આનંદ આવતો હોય, વધારે કરીએ, વધારે અટેન્ડ કરીએ, વધારે આગળ વધીએ. એવી રીતે પછી શું થાય, એક ટાઈમ બાદ આપણે ખબર બી ન હોય ને આપણે આ જ કામ કરતા હોય, કેમ કે આપણું ફોકસ શું હોય કે વધારે ને વધારે સારા થતા જાવ. તો જયારે ખરાબી કરી, ગલત કરી,
યાદગીરી થી દૂર રહ્યો, પોતાને યાદમાં નાખી નાખ. તો એ અમારો ભાઈ અખિલ કહે છે. જી નિયામક બેન, સોરી નિયામક બેન, નિયામક બેન, આ હવે ક્વેશ્ચન હિયર. બોલા એ કહે છે, બોલા કહે છે કે તમે તમારો શરીરને અને તમારા આત્માને સેપરેટ કરવા માંડો, કારણ કે આ હવે ઇટ્સ અ રિવર્સ જર્ની. આઈ કેમ ફ્રોમ લા એન્ડ આઈ એમ ઇન અ બોડી, નાવ આઈ હેવ ટુ ગો ધી ઓપોઝિટ ડિરેક્શન. બોડીને મૂકી અને સોલને ત્યાં લઈ જવાનું છે લામા, રાઈટ? તો સુલતાન મામશા એના બંગીના ફરમાનમાં બી કહે છે કે જ્યારે તમે બંગીમાં બેસો તો તમારા રૂને તમારા બોડીમાંથી કાઢો. હવે ઈ જરાક અમને ફાઈન રીતે જરાક ડીપમાં જરા ઈ એક્સ્ટ્રા સમજાવી શકો છો? આઈ નો ઇટ્સ અ વેરી ડિફિકલ્ટ જર્ની, અમાલની પકાઈ છે આ બધું જે તો હા હમણાં કીધું ઈ, પણ ઈ જરાક મને આઈ એમ ઇન્ટરેસ્ટેડ ઇન ધેટ. રિમેમ્બર કે જેટલું બી રૂહાની હોય ને, સ્પિરિચ્યુઅલ હોય, જે ચીજો આપણે જોઈ ન શકતા હોય, સમજી ન શકતા, તો આપણો ઇન્ટરેસ્ટ એમાં વધારે હોય. પણ રિમેમ્બર કે આ બધી ચીજો જે છે ને એ બહુ ઇન્ડિવિજ્યુઅલ છે, અને આપણે આ પ્રેક્ટિસ પોતે કરીને પોતે ડિસ્કવર કરવાની છે. પણ હું આ ગ્રુપ એવો છે, મેચ્યોર ગ્રુપ છે અને બરાબર રેગ્યુલર છે, તો અને આ તમે જે ઇમ્પોર્ટન્ટ વાત કરી, અંડરલાઈન ઇમ્પોર્ટન્ટ વાત, કે અમાલની પાકીઝગીને આપણે સમજીએ છીએ, ઇલ્મની અહેમિયતને આપણે સમજીએ છીએ, ઝિક્રમાં યાદગીરી રાખવાનું સમજીએ છીએ, જ્યારે આપણે આ બધી ચીજો સમજીએ છીએ અને કરીએ છીએ ઓનેસ્ટલી, પછી આ ક્વેશ્ચન થાય છે. તો એક આ રૂહાની એક્સપિરિયન્સ છે કે જ્યારે ઇબાદતમાં બેઠા હોય તો રૂહ જિસ્મના અંદર નીકળી જાય અને પછી આવી બી જાય. આ એક્સપિરિયન્સ છે ને બહુ બહુ ક્વિકલી થાય છે, સ્પ્લિટ ઓફ સેકન્ડ્સમાં. પણ જ્યારે રૂહ બહાર નીકળે છે ને, તો રૂહ એક એવા ટાઈમમાં દાખલ થાય છે જેને કહેવાય છે દહર. ઈ છે ઇમૂવેબલ ટાઈમ, એ એવો ટાઈમ છે જે ઇમૂવેબલ છે. તો રૂહ જે છે ને એ ટાઈમમાં ઘણી ચીજો એક્સપિરિયન્સ કરી લે છે અને પાછી બદનમાં આવી જાય છે. તો જ્યારે બદનમાં આવી જાય છે તો બદન માટે એ એક સેકન્ડ બી પૂરો નથી થતો, પણ એ સેકન્ડના અંદર કેટલું બધું એક્સપિરિયન્સ એ રૂહ કરીને આવે છે. અને હું આને એક બહુ લાઈવ એક્ઝામ્પલ તમને આપીશ, તમે હેલ્પ કરશો. કે જ્યારે પૈગંબર મેરાજ ઉપર ગયા હતા, એ પલંગ પર સૂતા હતા, એવી વાત છે. અને જે પૈગંબર છે એની આંખો બંધ થાય છે, એનું દિલ જે છે હંમેશા ઝિકરના અંદર રહે છે, કેમ કે બદનની જે નીચ છે લાંબા થવાની આરામ કરવાની એ હોય, પણ એ ઝિકરમાં હતા. અને એ ઝિકરના અંદર હતા અને એની રૂહ નીકળી ગઈ. અને કેવી રીતે આ કહાની આપણે સાંભળી છે કે ઘોડા પર બેઠા અને પછી પહેલા આસમાને, બીજા આસમાને, ત્રીજા ને, ચોથા ને, પાંચ, આખી કહાની છે. પણ હકીકતના અંદર બીબી ખતીજા કહે છે કે પલંગ પર પડ્યા હતા અને ધ્રુજતા હતા અને બ્લેન્કેટ ઉપર નાખ્યું, તો કલાક બી નહોતો થયો, તો અડધો કલાક બી નહોતો થયો હતો, પણ આખા જન્નતની સેર કરીને આવ્યો. તો આ અગેન કુરાનના અંદર આનું મેન્શન છે કે એ એવો ટાઈમ જેને કહેવાય છે, એને કહેવાય છે દહેર. દહેર મીનિંગ ઇમૂવેબલ ટાઈમ. અગેન આ તાલીમાત, આ સમજ જ્યારે આપણે કુરાનની વધારે સ્ટડી કરીએ ત્યારે આપણે સમજ પડે કે જ્યારે રૂહ બહાર નીકળે છે તો રૂહ ઘણી બધું ચીજ જોઈને આવી જાય છે. રૂહ બહાર કાઢવા માટે જે રિયાઝત છે એ કોઈ લે તો એ એના માટે આસાન છે. બિલીવ મી, રૂહને બહાર કાઢવું મુશ્કેલ નથી. અગર આપણે ક્રાઇટેરિયા મીટ કરીએ તો રૂહને બહાર કાઢવાનું મુશ્કેલ નથી. એ રસ્તા ઉપર પછી આગળ જઈને શું ટેસ્ટ આવે છે? ટેસ્ટ એ આવે છે કે રસ્તા પર મહક્કમ રીતે ચાલવાનું. ઇમ્તિહાન ક્યારે ખતમ નથી થતા. હમણાં ઇમ્તિહાન શું છે કે આપણે રિયાઝત કરવાની છે કે આપણે બી રૂહ કાઢી શકીએ. જ્યારે રૂ કાઢી લીધી તો પછી રસ્તા પર બરાબર ચાલવાનું. પૈગંબરની મિસાલથી જ હું કહું છું કે પૈગંબરને માણસો પથરા મારતા હતા, કેટલી તકલીફ દેતા હતા, ગાડીઓ બગતા હતા, કચરો ફેંકતા હતા એના ઉપર, પણ એ પોતે મહકમ રહ્યા. કેટલી બી તકલીફ આવી, તો કહેવાનો મકસદ એ છે કે હર પગથિયા ઉપર એક અલગ જાતનો ટેસ્ટ છે. રાઈટ નાવ તમે જેમ સવાલ કરો છો, આપણે બહુ ફેસિનેટેડ થઈ જાય છે કે રૂહાનિયતનો સફર કેવો હશે. પણ બિલીવ મી, અગર ક્રાઇટેરિયા પૂરા કરીએ, જેવી રીતે પૂરા કરવાનું હક છે, ઓનેસ્ટલી રૂહાનિયત પછી મુશ્કેલ નથી. એના પર બરાબર મહકમ રાખવું મુશ્કેલ છે પછી. તો જેવી રીતે આપણે આગળ વધતા જઈએ એવી રીતે આપણે આ ચીજને સમજતા જઈએ.
પછી એના પર ઘણી વાત થઈ શકે છે, પણ આપણે ઇન્શાલ્લાહ એડવાન્સ ક્લાસીસમાં જ્યારે આપણે એડવાન્સ વાતો કરતા હોઈએ ત્યારે આપણે, કેમ કે એમ જે છે ને એ બી પગથિયા પગથિયા ઉપર છે ને, આપણી જેવી એમની ઉંમર હોય એવી વાતો આપણે કરી શકીએ. એક ટાઈમ હતો આપણે આવી વાતો બી નહોતા કરી શકતા. તો એમથી આપણી ઉંમર જ્યારે વધતી જાય ત્યારે આપણે ઘણી ઊંડાણમાં જઈને આવી વાતો કરી શકીએ છીએ. અહીંયા ઝીનતબેને સવાલ કર્યો છે કે વોટ ઇઝ ધ ક્રાઇટેરિયા ટુ ટેક આઉટ રૂમ. ક્રાઇટેરિયા જે કન્ડિશન્સ છે એના પર તો આપણે વાત કરી રહ્યા છીએ ને. કન્ડિશન એ છે કે આપણે પોતાની આમાલની પાકીઝગી રાખવાની છે, આપણે ખબર હોવી જોઈએ કે કેવી રીતે આપણે આપણો બોલ જે છે, આપણો ઇસ્મે આઝમ છે જેનું રટન કરવાનું છે નુરાની ટાઈમ ઉપર, અને પછી 23 કલાકમાં બી એનું ઝિકર કરવાનું છે, ઇલ્મનું ઝિકર કરવાનું છે, બીજા ઝિકર કરવાના છે, પોતાને 2400 કલાક ઝિકરમાં રાખવાનું છે, ખ્યાલને પાક રાખવાનું છે, પોતાના અમાલને પાક રાખવાનું છે. એવો મોમિન સાલિક જ્યારે બેસે છે ઇબાદતમાં એના માટે બહુ મુમકિન છે કે પોતે રૂહને બહાર કાઢીને એ રૂહાની સફર કરીને પાછો આવી જાય, બહુ પોસિબલ છે. જી બીજો ક્વેશ્ચન છે. તમે જે ટેસ્ટ ની ને પેન ની ને વાત કરતા હતા ને, તો લાઈક હું આરસી માં એક સેશન લેતી હતી, તો એમાં હું રૂમી નું એક્ઝામ્પલ આપ્યું હતું, જે બટાના નું છે ને, તો કેવી રીતે ઓઇલ થાય ને, તો એને કુરાન ના સાથે કમ્પેર કરીને કે 155:2:155 કે વી વિલ ટેસ્ટ યુ વિથ હંગર એન્ડ ઈ ત્રણે જે આયા છે. So like all the students were just, why if Allah is merciful and to sukame tamne avi rite hi sukam test kare, to like bachcha ne kevi rite nu tame reply apso. Bahu simple che, bahu simple and easy che, ke apne school ma jaiye che first grade ma kindergarten ke first grade ke second grade whatever grade ena andar ji expectations apne devama aave che, ji bhi expectations che એ અગર આપણે પૂરી કરીએ છીએ ત્યારે જ આપણે નેક્સ્ટ ગ્રેડમાં જઈ શકીએ છીએ. તો ટેસ્ટ આપણા માટે એટલે રાખેલા છે કે આપણે પોતાનું વર્થ શો કરી શકીએ કે હું આ ટેસ્ટ પાસ કરેલા છે, હવે હું રેડી છું હાયર ગ્રેડ માટે. તો કોઈ બી ચીજ જ્યારે દુનિયામાં એક બચ્ચો આવે છે તો એ બચ્ચાને દૂધ જ પીરાવવામાં આવે છે, બિરયાની નથી ખવડાવી શકતા. કેમ કે બચ્ચાના જે ગટ્સ છે, જેનું પેટ છે, એ ટેસ્ટ પાસ નથી કર્યો કે હજમ કરી શકે બિરયાની. બચ્ચાના પેટને આસ્તે આસ્તે આપણે શીખાડીએ છીએ કે અંડો ખા, ફ્રૂટ ખા, વેજીટેબલ ખા. એ બોડી ગોઝ થ્રુ ટેસ્ટિંગ ઓફ ટોલરેટિંગ ધેટ ફૂડ. જ્યાં સુધી ટેસ્ટ થ્રુ નથી જતો બચ્ચો ત્યાં સુધી ખાવાનું ખાઈ નથી શકતો. કરતા કરતા એ એડલ્ટ પર આવે છે. તો કોઈ બી લાઈફની એક્ઝામ્પલ લ્યો. કાર ડ્રાઈવ કરવાના બચ્ચાઓને અહીંયાના ટીન્સને બહુ શોખ હોય. તો કેન યુ ડ્રાઈવ કાર વિધાઉટ કાર ડ્રાઈવિંગ ટેસ્ટ? નો, યુ કેન નોટ. સો વાય ડુ યુ આસ્ક ધીસ ક્વેશ્ચન ટુ અલ્લાહ? When you are willing to follow these principles of the world, which is actually based on Allah's principles. So it doesn't make sense. It's an illogical question. Pyar mohabbati pehle, pyar mohabbati. But if you are a logical, rational student, you will understand that. Nothing is without test. I, as a parent, or you know, your parent, they all have to go to work, work hard to get, bring money so you can eat food. So working is what? It's a test. So you can be fed and you can be going to vacation. If someone does not work, how will you be near say vacation, be near say kapda, be near say kai, be near say big mangta so. So why are we willing to fulfill those tests? Who wants to wake up in the morning and go to work? Ask anybody. They'll be all be looking forward ke weekend aave, chutti mile to kitlu saru je loko yaad nase to. But we do it. Why do you have to go to school and get good grades ke tame agar વધીને તમે સારા કમાવો ને સારા સુખી રહ્યો? વાય ડુ યુ નીડ ટુ ડુ ધેટ? વાય ડુ યુ કેર? વાય આર યુ સ્ટડીંગ? ધીઝ આર ઓલ ધ ટેસ્ટ વિચ યુ નીડ ટુ પાસ સો યુ કેન ગેટ વેર યુ વોન્ટ ટુ ગેટ ધેર. તો એવી રીતે બચ્ચાઓને ડિફરન્ટ ડિફરન્ટ મિસાલોમાં કરીને સમજાવવાનો. એક ટીચર જ્યારે ટેસ્ટ લે છે ને, બહુ સખત ટીચર હોય, બહુ મહેનતથી પડાવે ને પછી ટેસ્ટ લઈને પછી પાસ કરે, એ ટીચરની મર્સી છે કે આપણે શીખાયેલું મદદ કરી કે આપણે ટેસ્ટ પાસ કરીને, જેમ આપણે ટેસ્ટ પાસ કરીને આપણે હાયર ગ્રેડમાં બેસાડી નાખીએ. એવી રીતે આ ખુદાની મર્સી છે
કે આપણે એ ટેસ્ટ દઈને આપણે રૂહાનિયતના જલવા રૂહાનિયતના મેવા દે છે. ખુદાના પાસે કોઈ કમી નથી ક્રિએશનની, પણ જે બર્થ ખુદાને ખુદાએ દુનિયા બનાવી, ફરિશ્તા અને ઇન્સાન જે દુનિયામાં બનાવવામાં આવ્યા, એનું મકસદ એક ને એક જ હતું કે એ ખુદાની ઇબાદત કરે, ખુદાની શનાખ્ત કરે. જ્યારે આપણે દુનિયામાં આવીને દુનિયામાં બિઝી થઈ જઈએ છીએ તો આપણે ભૂલી જઈએ છીએ, તો આપણે રિમાઇન્ડર કેવી રીતે મળશે? સ્કૂલના અંદર પેરેન્ટ્સને ટેક્સ્ટ આવે યા ઈમેલ આવે કે તમારા બચ્ચોએ ફેલ કરી નાખ્યું છે, રિમાઇન્ડર ટુ મેક ધેમ વર્ક હાર્ડ કે લોકો એક્ઝામમાં પાસ થાય, ખુદાનું રિમાઇન્ડર આવે છે. તો ઇટ ઇઝ નોટ ધ ટેસ્ટ ઇન ધેટ સેન્સ, ઇટ ઇઝ ધીસ મર્સી એકચ્યુઅલી, બટ ઓનલી ઇન્ટેલિજન્ટ એન્ડ વાઇઝ પીપલ વિલ સી ઇટ ઇન ધેટ. એક બચ્ચાએ બહુ ફાઇન આન્સર આપ્યું હતું, એકે પૂછ્યું તો લાઈક ઈ કુરાન સાથે રિલેટ કરીને કે લાઈક અલ્લાહ ગિવ્સ પેન, મગર ઈ તમારા ઉપર છે કે તમે ઈ પેન ઇઝ ઇનએવિટેબલ, સફરિંગ ઇઝ ઓપ્શનલ, તો તમે એને ક્યાં વેમાં લ્યો છો અને પોતાની ગ્રોથ કરો છો. તો ઘણું બધું ડિપેન્ડ કરે છે કે લેંગ્વેજ વોકેબ્યુલરી કેવી રીતે, આપણે એક્ઝામ્પલ કેવી હોય એવી રીતે સમજાવે ને તે લોકો સમજી જાય. તો રિમેમ્બર આપણે ક્લાસમાં વાત કરી હતી કે આ રસ્તો ડરીને આપણે ચાલવાનું છે કે મોહબ્બતથી ચાલવાનું છે? રસ્તો સેમ છે, જેમ રાબિયા બસરી કહેતી હતી ને કે હું આ આગ જે છે એ જન્નતમાં લગાવી નાખીશ કે કોઈ માણસ ખુદાની ઈબાદત જન્નતની લાલચમાં કરે, કે જન્નત અને પછી દોઝકની આગ બુઝાવી નાખીશ કે કોઈ માણસ દોઝકના ડરથી ઈબાદત કરે. તો ના ડરથી ના લાલચથી, ખુદાની મોહબ્બતમાં પછી ટેસ્ટ ટેસ્ટ નથી થતા, એની રહેમત છે, એની શુક્રગુજારી છે. તો આ એક એટીટ્યુડ છે, એ બહુ પોઝિટિવ એટીટ્યુડ વિથ નોલેજ એન્ડ વિઝડમ આપણે એડેપ્ટ કરવાનું છે. નિયામત બેન, આઈ વુડ લાઈક ટુ એડ ધીસ કે આ જે જર્ની છે, આઈ નો ધેર ઇઝ નો પેન નો ગેન, આ જર્ની છે બડે ડિફિકલ્ટ છે, પણ સુલતાન મમશા સર શું કીધું હતું કે ન તો તમારો માલ માંગુ છું, ન તો તમારી જાન માંગુ છું, ફક્ત તમારો દિલ માંગુ છું, અને એને દિલ ખપે છે, બીજું કઈ નથી ખપતું. So for that deal, we have to show him ki har aryo deal le le, right? Exactly. Beautiful quotation of Farman, right? So why does Allah give test? Because our heart is full of the worldly loves and worldly desires. These tests help us wake up, shake up our mind and our heart and remember him, because he, that's what he wants, nothing else. Shukranillah walhamdulillah, shukranillah walhamdulillah. ચલો આપણે ઇજાજત લઈએ, ઇન્શાલ્લા નેક્સ્ટ વીક મળશું, ઇન્શાલ્લા કાલે મળશું. જે લોકો સાંભળે છે, આઈ ડોન્ટ નો કે કેટલા ચીજે જેન્યુઅનલી ગુજરાતી સમજે છે ને ઇંગ્લિશ ને ઉર્દુ નથી સમજતા, બટ એનીવેઝ ઇન્શાલ્લા વી આર પ્લાનિંગ ટુ સ્ટાર્ટ અ ગ્રુપ ઓફ એડવાન્સ ક્લાસીસ, બટ ઇંગ્લિશ મસ્ત છે, વગર ઇંગ્લિશ મુશ્કેલ થશે, કે થોડી ઘણી ઇંગ્લિશ આવતી હોય તો જ કામ બનશે, ભણવાના પછી બહુ મુશ્કેલ થાય છે. તો જેનો બી ઇન્ટરેસ્ટ હોય એ નવીન સાહેબાને કોન્ટેક્ટ કરી શકે છે, ઇન્શાલ્લા આપણે પછી મળે છે. ઠીક છે, યાલી મદદ. થેન્ક યુ સો મચ. યાલી મદદ, યાલી મદદ, યાલી મદદ, યાલી મદદ, યાલી મદદ, યાલી મદદ. યાલી મદદ બાઈમા, થેન્ક યુ સો મચ. શું કરવાનું?